એવા નેશનલ ફેડરેશન ઓફ એથલેટિક્સ કે સંયુક્ત ઉપક્રમ છે. યે સાલ 19મી નેશનલ ઇન્ટર ડિસ્ટ્રિક્ટ જુનિયર એથલેટિક્સ મીટ ગુજરાત મેં આયોજિત હોને જા રહી હૈ. 16 સે 18 ફરવરી ચલને વાલી યે ટૂર્નામેન્ટ મેં દેશભર કે 616 જિલ્લો મેં સે કુલ મિલા કે 5500 સે જ્યાદા ખિલાડી યે ટૂર્નામેન્ટ મેં પાર્ટ લેંગે. એથલેટિક્સ કે સેક્ટર મેં યે ટૂર્નામેન્ટ એક ટેલેન્ટ આઇડેન્ટિફિકેશન કે લિયે સબસે મહત્વપૂર્ણ ટૂર્નામેન્ટ માની જાતી હૈ. યહી ટૂર્નામેન્ટ કે માધ્યમ સે પિછલે કઈ સાલો મેં ભારત દેશ ને કઈ વિશિષ્ટ ખિલાડીઓ કો પ્રાપ્ત કિયા. મુજે પૂર્ણ વિશ્વાસ હૈ કે જિસ પ્રકાર સે ગુજરાત કે ખેલ વિભાગ ને નેશનલ અનેક સ્પોર્ટ્સ ઇવેન્ટ કો આયોજન કરને મેં સફળતા પ્રાપ્ત કી હૈ. નેશનલ ગેમ્સ કો પિછલે સાલ રેકોર્ડ બ્રેકિંગ ટાઈમિંગ કે અંદર એક ઐતિહાસિક રૂપ મેં આયોજન ગુજરાત કે ખેલ વિભાગ દ્વારા કિયા ગયા થા. નિર્જેન 16 સે 18 ફરવરી મેં યે નિર્જેન કે માધ્યમ સે ગુજરાત કે યુવાઓ કો ખેલ કે લિયે પ્રેરિત કરને મેં યે ટૂર્નામેન્ટ બહોત હી મહત્વપૂર્ણ સાબિત હોગી. ઓર ગુજરાત આપ સબ હમ દેખ સકતે હૈ કે ગુજરાત પિછલે કઈ સાલો સે નેશનલ એવમ ઇન્ટરનેશનલ સ્પોર્ટ્સ ટૂર્નામેન્ટ આયોજન કરને મેં એક બહોત હી બડા પ્લેટફોર્મ બનતે જા રહા હૈ. ઓર મુજે વિશ્વાસ હૈ કે નિર્જેન કે માધ્યમ સે ગુજરાત કો ઓર ગુજરાત કે યુવાઓ કો ખેલ કે લિયે આને વાલે સમય મેં બહોત હી પ્રોત્સાહન કે સાથ સાથ નઈ ઓપોર્ચ્યુનિટીઝ પ્રાપ્ત હોગી. સર એક બીજા વિષય પર પ્રશ્ન છે. બે દિવસથી એવું ચર્ચાઈ રહ્યું છે કે રાજ્ય સરકાર એવો કાયદો લાવવા જઈ રહી છે કે પ્રેમ લગ્ન કરતા પહેલા મંજૂરી લેવી પડશે. આવું કોઈ વિચારણા છે કે જેવું? હમણાં તો વાત રમતની છે. પ્રેમ લગ્નની વાત આપણે ગૃહ વિભાગના પ્રેસ કોન્ફરન્સ યુવા મિનિસ્ટર ઓકે. સર્વપ્રથમ તો હું ગુજરાતના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનો આજે સ્થાપના દિવસ છે. સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાતના સૌ અધિકારીઓને કર્મચારીઓને પરિવારજનોને અને ગુજરાતના સૌ યુવાન ખેલાડીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ આપી છે. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત રાજ્ય એ સ્પોર્ટ્સ કોમ્પિટિશન માટે સ્પોર્ટ્સ ઇવેન્ટ માટે એક ખૂબ મોટું પ્લેટફોર્મ બનતું જાય છે. ગુજરાત રાજ્ય આ વર્ષે એક ખૂબ જ મહત્વની ટૂર્નામેન્ટ હોસ્ટ કરી રહી છે. આ મહિને 16 થી 18 ફેબ્રુઆરી સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયાના સંયુક્ત ઉપક્રમે નેશનલ ઇન્ટર ડિસ્ટ્રિક્ટ જુનિયર એથ્લેટિક્સ મીટ એટલે કે નિર્જેમનું આયોજન કરવામાં આવેલું છે. નેશનલ ઇન્ટર ડિસ્ટ્રિક્ટ જુનિયર એથ્લેટિક્સ મીટ એ એથ્લેટિક્સ રમતની રાષ્ટ્રીય કક્ષાએ ટેલેન્ટ આઇડેન્ટિફિકેશન માટેની આ કોમ્પિટિશન આયોજન કરવામાં આવે છે. આ ટેલેન્ટ આઇડેન્ટિફિકેશન કોમ્પિટિશનના માધ્યમથી ભારત દેશને ખૂબ જ મહત્વના પ્લેયર્સો હાસિલ થયા છે. આના માધ્યમથી દેશભરના વિવિધ જિલ્લાઓના અલગ અલગ કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધીના કુલ મલાઈને ભારત દેશના યુવાનોને આ સીધું પ્લેટફોર્મ મળશે અને પ્લેટફોર્મ થકી એ લોકોની ટેલેન્ટને આઈડેન્ટિફાઈ કરીને એસોસિએશન દ્વારા આ પ્લેયર્સને મહત્વનું પ્લેટફોર્મ આવનારા દિવસોમાં પૂરું પાડવામાં આવશે. આ સ્પર્ધામાં ખાસ કરીને રનિંગ, લોંગ જમ્પ, હાઈ જમ્પ, શોર્ટ પુટ, જવેલિન થ્રો અને મહત્વની બધી જ એથ્લેટ્સ ઇવેન્ટ આ સ્પર્ધાની અંદર આયોજન કરવામાં આવે છે. આ સ્પર્ધામાં સમગ્ર ભારતમાંથી 616 જિલ્લાઓમાંથી કુલ 5500 જેટલા ખેલાડીઓ ભાગ લેવા ગુજરાત ખાતે પધારવાના છે, જેમાં કોચ, મેનેજર, ટેકનિકલ ટીમ કુલ મળીને
એની બી સંખ્યા ખૂબ મોટી છે. એટલે કુલ મળીને 7,000-7,500 લોકો ગુજરાત ખાતે દેશભરમાંથી સ્પોર્ટ્સ જોડે જોડાયેલા લોકો આપણા ત્યાં મહેમાન બનવાના છે. આ સ્પર્ધામાં વિવિધ રાજ્યોમાંથી આવનાર ખેલાડીઓ માટે રાજ્ય સરકાર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરી લેવામાં આવી છે. ગુજરાત યુનિવર્સિટીના મેદાનમાં મુખ્ય બધી જ ઇવેન્ટો આયોજન કરવામાં આવી છે. સૌ ખેલાડીઓ માટે રહેવાની, આવવા જવાની, જમવાની આ બધી જ વ્યવસ્થાઓ ખૂબ સારી રીતે વિભાગ અને એસોસિએશન દ્વારા સંયુક્ત ઉપક્રમે કરવામાં આવી છે. આ ઇવેન્ટ એ રાજ્ય માટે ખૂબ મહત્વની છે. આ કોમ્પિટિશન થકી રાજ્યના યુવાનોમાં રમત ગમત પ્રત્યે વધુ પ્રેરણા પૂરી પાડવામાં આવશે. આનાથી પ્રેરિત થઈને વિદ્યાર્થીઓ રમત ગમત જોડે વધુ જોડાય તેનો બી પ્રયત્ન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે. આપણે ગત વર્ષે જ રેકોર્ડ ટાઈમિંગની અંદર ગુજરાત સરકાર દ્વારા સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટ દ્વારા નેશનલ ગેમ્સનું આયોજન કરવામાં આવેલું, જે ખૂબ જ સફળતાપૂર્વક એ આયોજન થયેલું હતું. આ વર્ષે નીટજેન બી આપણે વન ઓફ ધ બેસ્ટ હોસ્ટ તરીકે ગુજરાત આ ઇવેન્ટને પૂર્ણ કરશે. અને મને વિશ્વાસ છે કે ગુજરાતની ધરતી પર આયોજન જ્યાં નીટજેનનું થવાનું છે તેના થકી ભારત દેશને એથ્લેટિક્સના સેક્ટરની અંદર ખૂબ મોટા પ્રમાણમાં નવા ખેલાડીઓ પ્રાપ્ત થશે.